નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઇઝી મેથમાં આપનું હાર્દિક સ્વાગત છે। મિત્રો આજે હું લઈને આવ્યો છું ધોરણ 10માં માર્ચ 2022ની એક્ઝામમાં ગણિત વિષયની અંદર 50+ માર્ક્સ કેવી રીતે મેળવી શકાય અને એ પણ ઓછા ચેપ્ટર તૈયાર કરવાથી। તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આપ આપની ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરો। તો વિડીયોની શરૂઆત કરીએ મિત્રો। તો એ 5 ચેપ્ટર છે કે જેની અંદર તૈયાર કરવાથી તમને 55 માર્ક્સ મળી શકે છે। તો તમને ચેપ્ટર દેખાતા જ હશે, સમાંતર શ્રેણી, આંકડાશાસ્ત્ર, સંભાવના, રચના અને યામ ભૂમિતિ। મિત્રો સૌથી વધારે વેઇટેજ ગુણભારની દ્રષ્ટિએ જોઈએ તો આમ આંકડાશાસ્ત્રનો છે, પછી સમાંતર શ્રેણી, પછી સંભાવના, પછી યામ ભૂમિતિ અને પછી રચના। તમે આ 5 ચેપ્ટર તૈયાર કરવાથી 55 માર્ક્સ મેળવી શકો છો અને આ 5 પ્રકરણ તૈયાર કરવાથી મિત્રો વિભાગ બી, સી અને ડીની અંદર પણ 70થી 80% જે દાખલા છે તે ઉકેલી શકશો અને જે વિદ્યાર્થીઓ ફક્ત પાસ જ થવું છે તે 14 અને 15 ચેપ્ટર કરીને બોર્ડની અંદર જઈ શકે છે। તો મિત્રો જો આ 5 ચેપ્ટરની અંદર તમને કોઈ પણ દાખલો, ઉદાહરણ, MCQ કે કંઈ પણ ન આવડતું હોય તો કોમેન્ટ બોક્સની અંદર મેસેજ કરો તો હું તેનું પણ સોલ્યુશન મૂકીશ। જય હિન્દ વિદ્યાર્થી મિત્રો।